આઈ એમ વૈદ્ય હેતલ પી સ્વાની. આપણે વેટ લોસ સિરીઝ તો જોઈ છે, વેટ લોસની એક્સરસાઇઝ પણ જોઈ છે, પરંતુ વેટ લોસ સિરીઝની અંદર આપણે ડાયટ પોર્શન મિસ કર્યા છે. ડાયટ પોર્શનમાં અમે તમને પરફેક્ટ ડાયટ પ્લાન આપીએ તો છીએ, પણ એ ડાયટ પ્લાન બનાવો કેવી રીતે, ઘરે કુકિંગ કેવી રીતે કરવું કે જેનાથી એનો મેક્સિમમ એડવાન્ટેજ લઈ શકાય અને તમે ટેસ્ટ સાથે વેટ લોસ કરી શકો. તો આજે આપણા ટ્રેનર જાનકીબેન શાહ કે જેમણે ટૂંક જ સમયમાં 12 થી 13 કિલો વજન ઉતારેલું છે અને આ જ ડાયટ રેસીપી ફોલો કરી છે, તે તમને પરફેક્ટલી ગાઈડન્સ આપશે કે કેવી રીતે ઘરે તમે ડાયટ રેસીપી બનાવી શકો છો અને એનાથી ટેસ્ટ સાથે વેટ લોસ કરી શકો છો. તો સમયના વેસ્ટ કરતાં આપણે આ ડાયટ રેસીપીનું માર્ગદર્શન મેળવીએ. રેસીપી બનાવો, ટેસ્ટ પણ લો અને સાથે ઇઝીલી વેટ લોસ પણ કરી શકશો. તો મળીએ આપણે જાનકીબેનને. એમાં 3 વાડકી પાણી લઈને સવારમાં પલાળી દીધું ગરમ પાણીમાં. પલાળ્યા પછી અમે કુકરમાં બાફી બાફીને હવે મિક્સરમાં ક્રશ કરવાની છે. આ રીતે જાડું થવું જોઈએ. 5 થી 6 વિસલ મારવાની. ગાળી લેવાનું, પાણીની સાથે સાથે ગાળી લેવાનું. પીવાય એવું આપણે સૂપ કેવી રીતે પીએ બસ એટલું થિકનેસ એની હોવી જોઈએ. આ રીતે એના કૂચા નીકળશે. અત્યારે મેં એક ગ્લાસમાં એક મોટી ચમચી ભરીને જવનો લોટ નાખી દેવાનો, પછી એને હલાવી દેવાનો. એકદમ મીડિયમ ઉપર ગેસ ચાલુ કરી દેવાનો. હલાવતા રહેવાનું એટલે બધા જવના જે કાંગડા છે બધા ઓગળી જશે. બધા ઓગળી ગયા પછી થોડો ફાસ્ટ ગેસ કરી દેવાનો. ચાટ મસાલો છે, સ્વાદ અનુસાર ચાટ મસાલો, મરી પાવડર સહેજ, ચાટ મસાલો નાખ્યો એટલે મીઠું સહેજ ઓછું નાખવાનું, કારણ કે ચાટ મસાલામાં થોડું ખારાશ હોય. બે લવિંગ, અડધું લીંબુ નીચવાનું, હલાવવાનું. થોડું જાડું લાગે તો પાછું સહેજ પાણી ઉમેરવાનું. આપણે થોડું પીએ એ રીતનું હોવું જોઈએ. જો બસ પછી આમ થોડું ગરમ થાય તેને બંધ કરી દેવાનું. આવે એટલા આ રીતે આ રીતે આટલું પતલું જાડું હોવું જોઈએ. આટલી વાટકી કળથી લીધી હતી. કળથીમાં આનાથી 2 વાટકી પાણી લીધું હતું અને ગરમ કરીને અડધો કલાક પલાળી દીધું હતું. પછી કુકરમાં 5 વિસલ મારી. આ રીતે જોઈ લેવાનું કે થઈ ગઈ છે બરાબર. 5 વિસલમાં થઈ જશે, ગરમ પાણીમાં પલાળશો એટલે. એક ટેબલ સ્પૂન તેલ, અજમો
થોડી હિંગ, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, આ થઈ જાય એટલે ચમચીથી બધું જ મિક્સર નાખી દેવાનું. અને 2 મિનિટ ઢાંકી દેવાનું. 2 થી 3 મિનિટ ચડવા દેવું. પાણી બધું વળી જાય એટલે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું. મારે અત્યારે ખાવાનું નથી એટલે હું નથી નાખતી, બાકી સ્વાદ પ્રમાણે મીઠું અને ધનિયા પાવડર. ધનિયા એક મોટો ચમચી કણકી લેવાની છે, જે બી કોઈ ચમચી લેવાનું માપથી. એમાં 3 ભાગ દાળ લેવાની. એક બે વખત ધોઈ નાખવાની. અજમો, હિંગ સહેજ, હળદર, લાલ મરચું, સહેજ લીમડો, પછી આને હલાવી દેવાનું. અને સ્વાદ અનુસાર મીઠું. મારે ખાવા નથી એટલે હું અત્યારે નથી નાખતી. સ્વાદ અનુસાર મીઠું. મીડિયમ ગેસ ઉપર એને 3 થી 4 વિસલ મારવાની. આટલો લોટ જવનો લોટ લીધો છે. હવે અજમું હાથથી આમ ક્રશ કરીને અજમાનું એકદમ ઝીણું ક્રશ થાય એ રીતે વાટી લોટમાં નાખી દેવું. સ્વાદ અનુસાર મીઠું. થોડું હુંફાળું પાણી લેવાનું. ધીમે ધીમે લોટ બાંધવાનો. પાણી રેડતું જવાનું, લોટ બાંધતો રહેવાનો. આ રીતે રોટલી અને ભાખરી બંને વચ્ચેનો મીડિયમ લોટ બાંધવાનો અને 5 મિનિટ રેસ્ટ આપવાનો. થોડું હાથમાં ઘી લઈ અને ઘીથી એક સરખો લોટ કરી દેવો. આ જવના લોટનું અટામણ છે. ધીમે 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 હળવા હાથેથી રોટલી વણવાની. પાછળ આ રીતે થોડું રેડ થાય
થોડું ઘી લેવાનું